फ्रेंड्स, अर्पिता रेसिपी में तमाરું स्वागत है। હું અર્પિતા આજે તમને શરદ પૂર્ણિમા સ્પેશિયલ દૂધ પૌવા બનાવતા શીખવીશ। શરદ પૂર્ણિમાના દિવસે બનાવેલા દૂધ પૌવા ચંદ્રમાના પ્રકાશમાં સાંજે 2 થી 3 કલાક મૂકવાથી શરીર નિરોગી રહે છે તેમજ ગુણકારી હોય છે। તો બનાવીએ શરદ પૂર્ણિમા સ્પેશિયલ દૂધ પૌવા। મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, बेल आइकॉन पर क्लिक करो, ऑल नोटिफिकेशन पर क्लिक करो जेथी तमने मारी टेस्टी यमी वानगीनी नोटिफिकेशन पहला मळी जाय। दूध पौवा माटे मैं यहाँ 500 ग्राम दूध लीधुं छे, 2 થી 3 चमची मोटी खांड छे, इलायची पाउडर 1 चमची, पिस्ता, काजू, बदाम ने केसर। पौवा में 100 ग्राम लीधा है। हवे पेन मूकी दईशु। एनी अंदर आजे 500 ग्राम दूध लीधुं छे ए लई लईशु। एने आपणे 5 થી 6 मिनिट सरस उकाळवानुं छे। एनी जे साइड पर दूध लागे ए पण अंदर मिक्स कर लेवानुं छे जेथी दूध सरस घट थाय। हवे दूध आपणुं थोडुं उकळी गयुं छे तो एमां खांड लई लईशुं। जे केसर लीधुं छे एमां गरम दूध लई लईशुं जेथी केसर सरस अंदर एनो कलर छोड़े अने फ्लेवर सरस आवी जाए। खांड सरस ओगળી गई छे। હવે એમાં કેસરવાળું દૂધ લઈ લઈશું। ગેસ મીડિયમ જ રાખીશું। હવે દૂધ ઉકળે છે ત્યાં સુધી પૌવાને ધોઈ લઈશું। પૌવાને આવી રીતના ચાઈનામાં લઈને આવી રીતે સરસ ધોઈ લઈશું। એને પાણીમાં પલાળવાના નથી, આવી રીતે ધોવાના છે। હવે 2 થી 3 મિનિટ એને કોરા થવા દઈશું। દૂધમાં હવે ડ્રાય ફ્રૂટ એડ કરી દઈશું। ઇલાયચી પાવડર, બદામ, थोड़ी गार्निशिंग माटे रवा दઉં છું, काजू, थोड़ा पिस्ता, सरस એને ઉકાળવાના છે। હવે दूधમાં સરસ કલર આવી ગયો છે। दूध घट થઈ ગયું છે આપણું। પૌવા પણ આપણા સરસ કોરા થઈ ગયા છે। તો હવે આપણે દૂધમાં લઈ લઈશું। પૌવા દૂધમાં સરસ અંદર ફૂલી જાય ત્યાં સુધી આપણે ઉકાળવાના છે। એને આપણે 2 મિનિટ જેવા ઉકાળીશું।
પૌવા હવે આપણા સરસ અંદર ફૂલી ગયા છે. મેં આ 2 થી 3 ચમચી ખાંડ લીધી છે. તમારે જેટલું ગળ્યું બનાવવું હોય એટલું તમે ગળ પણ લઈ શકો છો. હવે ગેસ બંધ કરી દઈશું. જ્યારે ઠરશે ત્યારે આનાથી પણ ઘટ થઈ જશે, એટલે આપણે આટલું જ રાખીશું અને ગેસ બંધ કરી દઈશું. એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. દૂધ પૌવા હવે સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને ગાર્નિશ કરી દઈશું. એની ઉપર બદામની જે કતરણ લીધી છે એ લઈ લઈશું. પિસ્તા, આપણા દૂધ પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. ખૂબ સરસ ટેસ્ટી બન્યા છે. તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં લખશો કે તમારાથી કેવી બની. લાઈક કરજો,